ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 2.5 જોવાનું છે. પણ સ્વાધ્યાય 2.5ની થિયરી આપણે લેક્ચર નંબર 5માં જોઈ, બરાબર. લેક્ચર નંબર 5 તમે ન જોયો હોય તો એ તમે જોઈ લેજો. એની અંદર સ્વાધ્યાય 2.5 માટેના અગત્યના નિત્ય સમૂહ છે, બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. સ્વાધ્યાય 2.5માં પ્રશ્ન નંબર 1માં શું કીધું છે? યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો, બરાબર. યોગ્ય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને એના માટે આપણને શું આવડવું જોઈએ? પહેલાં તો નિત્ય સમૂહ, બરાબર. આપણે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1માં શું કીધું છે? એક્સ વત્તા 4 ગુણાકારમાં એક્સ વત્તા 10, બરાબર. જુઓ તો આ જે ફોર્મેટ છે એ કયા નિત્ય સમૂહનું છે એ ક્યારે ખબર પડે? જ્યારે આપણને નિત્ય સમ આવડતા હોય ત્યારે. તો જુઓ, તમને આ જે દાખલા છે એના તમને નિત્ય સમૂહ ન આવડતા હોય તો એ નિત્ય સમૂહ આપણે અત્યારે યાદ કરી લઈએ. જે આપણે આ વિડીયોમાં જોવાના છે એ નિત્ય સમૂહનો અત્યારે આપણે ખાલી ઇન્ટ્રોડક્શન લઈ લઈએ, બરાબર છે. જુઓ, સૌપ્રથમ નિત્ય સમ છે આપણું એક્સ વત્તા એ ગુણાકારમાં એક્સ વત્તા બી, બરાબર. શું આવશે? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી. હવે જુઓ આ આવે કઈ રીતે નિત્ય સમ? તો કઈ રીતે? એક્સનો એક્સની સાથે ગુણાકાર, એક્સનો બીની સાથે ગુણાકાર, એક્સનો એની સાથે, સોરી, એનો એક્સની સાથે ગુણાકાર, એનો બીની સાથે ગુણાકાર. એટલે જુઓ, એક્સનો એક્સની સાથે ગુણાકાર કરશો એટલે શું આવશે? એક્સનો વર્ગ વત્તા એક્સનો બી આરે વર્ગ ગુણાકાર કરશો એટલે શું આવશે? બી ઇન્ટુ એક્સ વત્તા એનો એક્સની આરે ગુણાકાર કરશો એટલે શું આવશે? એ ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી, સોરી, એનો ગુણાકાર બી આરે કરશો એટલે શું આવશે? એ ઇન્ટુ બી. તો જુઓ આ બેમાં શું કોમન નીકળે છે? એક્સ કોમન નીકળે છે, એટલે કે એક્સનો વર્ગ વત્તા આપણે એક્સને કોમન કાઢી લઈએ તો આવશે એ ઇન્ટુ બી વત્તા એ ઇન્ટુ બી, બરાબર. જુઓ આ જે સમીકરણ છે એની જેવું જ આપણો આન્સર છે, બરાબર. તો એક્સ વત્તા એ ગુણાકારમાં એક્સ વત્તા બી, બેનો ગુણાકાર કરીએ એની માટે કયું નિત્ય સમ છે? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણાકારમાં એક્સ પ્લસ એ ઇન્ટુ બી. હવે આપણે આપણા દાખલામાં જોઈએ. આપણા પ્રશ્નમાં શું કીધું છે? એક્સ પ્લસ 4 એક્સ પ્લસ 10. તો આપણે જોઈએ આપણા નિત્ય સમમાં આપણે એક્સ પ્લસ એ હતો તો અહીંયા એની જગ્યાએ શું છે? એ બરાબર કેટલા છે? 4. તથા અહીંયા બી બરાબર કેટલા છે? 10. જો આપણું નિત્ય સમ શું હતું? એક્સનો વર્ગ, સોરી, એક્સ વત્તા એ એક્સ વત્તા બી ઇઝ ઇક્વલ ટુ શું આવે? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી. જુઓ મેં શું કર્યું, આપણું જે નિત્ય સમ હતું એમાં આપણું જે નિત્ય સમ હતું એ શું હતું? એક્સ પ્લસ એ ઇન્ટુ એક્સ પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ શું લખાય? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણાકારમાં એક્સ વત્તા એ ઇન્ટુ બી. હવે જુઓ આપણા કેસમાં શું શું હતું કે ભાઈ આપણે અહીંયા આપણનો પ્રશ્ન છે એમાં એ બરાબર કેટલા હતા? 4. તો મેં શું કર્યું? એ બરાબર કેટલા મૂકી દીધા? 4. પછી બી બરાબર કેટલા હતા? 10. તો મેં શું કર્યું? બી બરાબર કેટલા મૂકી દીધા? 10. તો જુઓ છે 4 વત્તા 10, પછી શું હતું? એ ઇન્ટુ બી. તો આપણો એ બરાબર કેટલા હતા? 4. તો મેં અહીંયા શું કર્યું? એ બરાબર કેટલા મૂકી દીધા? 4. પછી શું કર્યું? બી બરાબર કેટલા હતા? 10. તો અહીંયા મેં બીની જગ્યાએ કેટલા મૂકી દીધા? 10. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો જો હવે આને શું લખાય? એક્સનો વર્ગ વત્તા 10 વત્તા 4 એટલે કેટલા થશે? 14. 14 ઇન્ટુ એક્સ એટલે 14x વત્તા 4 મલ્ટીપ્લાય બાય 10 એટલે કેટલા થાય? 40. તો જુઓ આપણો જવાબ શું આવ્યો? એક્સનો વર્ગ વત્તા 14x + 40. તો આને લખાય કઈ રીતે? જુઓ આવી રીતે લખી દેવાનું, એક્સ વત્તા 4 એક્સ વત્તા 10 બરાબર શું લખાય? એક્સનો વર્ગ વત્તા 10 વત્તા 4 ઇન્ટુ એક્સ વત્તા 4 ઇન્ટુ 10. ખબર પડી? પછી શું કરી દેવાનું? એક્સનો વર્ગ વત્તા 14x + 40. ખબર પડી ગઈ મિત્રો? જો આ સૌથી સહેલામાં સહેલા દાખલા છે. ક્યારે? જો આપણને નિત્ય સમ આવડતા હોય તો. ક્યારે? જો આપણને નિત્ય સમ આવડતા હોય તો. ચાલો હવે એમાં આપણે બીજો દાખલો જોઈએ. બીજો દાખલો શું છે? એક્સ વત્તા 8 એક્સ માઇનસ 10. તો જુઓ હવે આ કેસમાં આપણો એ કેટલો થશે? +8 અને આપણો બી કેટલો થશે? -10. તો આપણે આને આપણે જે નિત્ય સમ જોયું આપણે એની અંદર મૂકીએ તો શું આવશે? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી એટલે એ કેટલો છે? +8 એટલે +8 વત્તા બી, બી કેટલો છે? -10. તો શું આવશે? -10 ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી એટલે શું આવશે? 8 અને -10 ગુણાકાર, બરાબર. તો જુઓ એક્સનો વર્ગ 8 માંથી 10 જાય એટલે કેટલા આવશે? -2 ઇન્ટુ એક્સ પછી 8 ગુણ્યા -10 એટલે કેટલા થશે? -80. ખબર પડી મિત્રો? જો કેટલા સિમ્પલ દાખલા છે. એવી રીતે આપણે ધીમે ધીમે જવાનું. પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3માં શું કીધું છે?
ત્રણ એક્સ વત્તા ચાર, પછી શું છે ત્રણ એક્સ માઇનસ પાંચ. તો જુઓ આમાં તમને એક ફેર દેખાશે. શું દેખાશે ફેર? કઈ રીતે? તો જુઓ અત્યાર સુધી આપણે જે દાખલા કર્યા હતા એમાં એક્સનો સહગુણક કેટલો હતો? એક. અહીંયા એક્સનો સહગુણક કેટલો હતો? એક. બંને હતા સરખા પણ કેટલા હતા? એક ઇન્ટુ એક બરાબર. પણ અહીંયા કેટલા છે? ત્રણ એક્સ ત્રણ એક્સ, એટલે અહીંયા એક સિવાય બીજું નો છે. તો જુઓ આપણે આનો ગુણાકાર કઈ રીતે કરશું? તો જુઓ આપણે એવી રીતે લઈએ એ એક્સ વત્તા બી, એ એક્સ વત્તા આપણે સી લઈ લઈએ બરાબર. આ બે અલગ અલગ છે એટલે આપણને ખબર નથી. તો જુઓ આ બેનો ગુણાકાર આનો ગુણાકાર આનો ગુણાકાર આનો ગુણાકાર. તો જુઓ એ એક્સ ઇન્ટુ એક્સ એટલે કેટલા થાય? એનો વર્ગ ઇન્ટુ એક્સનો વર્ગ. આપણે જે આ સૂત્ર જોયું ને એક્સ વત્તા એ ઇન્ટુ એક્સ વત્તા બી ઇઝ ઇક્વલ ટુ એક્સનો વર્ગ વત્તા એ પ્લસ બી ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી. જેની અંદર શું હતું? અહીંયા સહગુણક કેટલો હતો? એક. અહીંયા સહગુણક કેટલો હતો? એક. એટલે એક્સ ઇન્ટુ એક્સ કર્યો એટલે એક્સનો વર્ગ પ્લસ આના ગુણાકારમાં એક ગુણ્યા એક એટલે કેટલા થશે? એક. એટલે એક્સના વર્ગનો સહગુણક શું આવ્યો? એક. પણ અહીંયા આપણે એક્સનો સહગુણક શું છે? એ. શું છે? એ. તો એ ઇન્ટુ એ એટલે કેટલો થશે? એનો વર્ગ ઇન્ટુ એક્સનો વર્ગ. હવે જુઓ અહીંયા એની જગ્યાએ એક મૂકી દો એટલે થઈ જશે એક્સનો વર્ગ બરાબર. પછી તો પાછળનું એવું ને એવું કે ભાઈ એ ગુણ્યા સી કરશો, પછી સોરી બી ગુણ્યા સી કરશો એટલે એ તો બી ઇન્ટુ સી જ આવશે. પણ જુઓ એ એક્સ ઇન્ટુ સી, એક્સ ઇન્ટુ સી કરશો એટલે અહીંયા શું આવશે? એ ઇન્ટુ સી બરાબર પ્લસ બી ઇન્ટુ એક્સ કરશો એટલે શું આવશે? એ ઇન્ટુ બી. અને બેમાં કોમન શું નીકળશે? એક્સ, એટલે એક્સની એક ઘાત. તો જુઓ આપણને આવું આપેલું હોય, શું આપેલું હોય? એ એક્સ વત્તા બી ઇન્ટુ એ એક્સ વત્તા સી. તો એના માટેનું સૂત્ર શું થશે? એક્સનો સોરી એનો વર્ગ ઇન્ટુ એક્સનો વર્ગ વત્તા એસી વત્તા એ બી ઇન્ટુ એક્સ વત્તા બી ઇન્ટુ સી. ખબર પડી? હવે જુઓ આપણે આપણા પ્રશ્નમાં એ મૂકીએ તો ખબર પડશે આપણને વધારે. તો જુઓ આમાં શું કીધું છે કે ભાઈ ત્રણ એક્સ ઇન્ટુ ત્રણ એક્સ એટલે કેટલા થશે? આ બેનો ગુણાકાર કરવાનો આપણે એટલે કેટલો થશે? નવ એક્સનો વર્ગ વત્તા હવે આપણે શું કરવાનું? એ ઇન્ટુ સોરી જુઓ એ ઇન્ટુ સી એટલે એ ઇન્ટુ સી કેટલા થશે? ત્રણ ગુણ્યા માઇનસ પાંચ વત્તા પછી શું કરવાનું? બી ઇન્ટુ એ એટલે એ કેટલા થશે? ચાર ગુણ્યા ત્રણ. ગુણાકારમાં શું આવશે? એક્સ. પછી શું આવશે? બી ઇન્ટુ સી એટલે કેટલા આવશે? ચાર ગુણાકારમાં માઇનસ પાંચ. જુઓ શું આવ્યું? નવ એક્સનો વર્ગ વત્તા જો ત્રણ ગુણ્યા માઇનસ પાંચ કરશો એટલે કેટલા આવશે? માઇનસ પંદર. ચાર ગુણ્યા ત્રણ કરશો એટલે કેટલા આવશે? બાર ઇન્ટુ એક્સ વત્તા ચાર ગુણ્યા માઇનસ પાંચ કરશો એટલે કેટલા આવશે? માઇનસ વીસ. જો નવ એક્સનો વર્ગ પછી માઇનસ પંદર પ્લસ બાર એટલે કેટલા થશે? માઇનસ ત્રણ. ત્રણ એક્સ માઇનસ વીસ. તો જુઓ આ દાખલો કઈ રીતે ગણવાનો આપણે હું તમને સહેલી રીત શીખવાડું. કેવી રીત શીખવાડું? સહેલી રીત. ચાલો હવે આપણે હું તમને આ દાખલા ગણવાની સીધી રીત શીખવાડું. કઈ રીતે? તો જુઓ પહેલાં આપણે એક્સના વર્ગવાળો જે પદ આવશે એનો ગુણાકાર કરીએ એટલે શું આવશે? એક્સ ઇન્ટુ એક્સ કરીએ એટલે આમાંથી આપણને એક્સનો વર્ગ મળશે બરાબર. એ આપણને એક જ એવી કન્ડિશન છે જ્યાં આપણને એક્સનો વર્ગ મળશે એટલે આપણે શું કરશું? આનો અને આ પદનો ગુણાકાર કેટલો થશે? ત્રણ એક્સ ઇન્ટુ ત્રણ એક્સ, ત્રણ એક્સ ઇન્ટુ ત્રણ એક્સ બરાબર. પછી આપણે લઈએ એક્સવાળા પદ એટલે કે એક્સના સહગુણકવાળા પદ લઈએ. તો જુઓ એક્સ આપણને ક્યાંથી મળશે? એક તો ત્રણ એક્સ ગુણ્યા પાંચ કરીશ એટલે આવશે, સોરી ત્રણ એક્સ ગુણ્યા માઇનસ પાંચ કરીશ એટલે એક્સની એક ઘાત આવશે, પ્લસ ચાર ગુણ્યા ત્રણ એક્સ કરીશ તો એ આપણને એક્સની એક ઘાત આવશે. તો આપણે પહેલાં એ લઈ લઈએ. તો જુઓ ત્રણ એક્સ ગુણ્યા માઇનસ પાંચ એટલે કેટલા થશે? માઇનસ પંદર ઇન્ટુ એક્સ. કઈ રીતે? માઇનસ સોરી ત્રણ એક્સ ગુણ્યા માઇનસ પાંચ એટલે કેટલા થશે? માઇનસ પાંચ ગુણ્યા ત્રણ, માઇનસ પંદર ઇન્ટુ એક્સ. હવે આપણે કરીએ ચાર ગુણ્યા ત્રણ એક્સ, ચાર ગુણ્યા ત્રણ એક્સ કરશો એટલે એ શું આવશે? પ્લસ બાર એક્સ. બીજું પછી શું આવશે? હવે આપણે કોનો કરીએ? અચળ પદોનો ગુણાકાર. કોનો? કોનો? અચળ પદોનો. એટલે ચાર ગુણ્યા માઇનસ પાંચ એટલે ચાર ગુણ્યા માઇનસ પાંચ કરશો એ કેટલા આવશે? માઇનસ વીસ. તો ત્રણ એક્સ ઇન્ટુ ત્રણ એક્સ એટલે કેટલા થશે? નવ એક્સનો વર્ગ માઇનસ પંદર એક્સ પ્લસ બાર એક્સ તો એ કેટલા થશે? માઇનસ ત્રણ એક્સ બરાબર. અને માઇનસ વીસ એટલે માઇનસ વીસ. તો જુઓ આપણને આ સીધું મળી ગયું. તો આને આપણે પાછું શું કરવાનું હોય કે ભાઈ ત્રણ એક્સનો આ પદ સાથે ગુણાકાર, આ પદ સાથે ગુણાકાર, ચારનો આ પદ સાથે ગુણાકાર, આ પદ સાથે ગુણાકાર, એ થઈ ગયું અને આપણને આપણો જવાબ પણ સિમ્પલ રીતે મળી ગયો. હવે પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચમાં શું કીધું? પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચારમાં શું કીધું છે? વાયનો વર્ગ વત્તા ત્રણના છેદમાં બે, વાયનો વર્ગ માઇનસ ત્રણના છેદમાં બે. હવે જુઓ આની માટે આપણી પાસે અલગ નિત્યસમ છે. કેવું નિત્યસમ છે?
અલગ નિત્યસમ. ઈ નિત્યસમમાં શું છે કે ભાઈ એક્સ પ્લસ એ ઇન્ટુ એક્સ માઇનસ એ, શું હોય એક્સ માઇનસ એ, એટલે એક્સ પ્લસ એ એક્સ માઇનસ એ, તો એનો જવાબ આવશે એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર. શું આવશે? એક્સ સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર. હવે જો આપણે આ સૂત્રને આપણે આગળના સૂત્ર સાથે સરખાવીએ તો અહીંયા શું હતું? એક્સ વત્તા એ ઇન્ટુ એક્સ વત્તા બી, જ્યાં બી બરાબર શું આવી ગયું? માઇનસ એ. તો આપણે આપણા સૂત્રમાં આના બરાબર શું લખાય? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ઇન્ટુ એક્સ વત્તા એ ઇન્ટુ બી, જ્યાં આપણે બીની જગ્યાએ શું આવી ગયું? માઇનસ. શું આવી ગયું? માઇનસ એ. તો અહીંયા બીની જગ્યાએ માઇનસ એ લખવી તો આ શું થઈ જશે? ઝીરો પ્લસ અહીંયા બીની જગ્યાએ માઇનસ એ લખીશ એટલે એ ગુણ્યા માઇનસ એટલે શું આવશે? માઇનસ એનો વર્ગ. તો આપણને સીધું આ મળી ગયું એક્સનો વર્ગ માઇનસ એનો વર્ગ. તો જુઓ આપણના પ્રશ્નમાં શું આપેલું છે? વાયનો વર્ગ વત્તા ત્રણના છેદમાં બે ગુણાકારમાં વાયનો વર્ગ માઇનસ ત્રણના છેદમાં બે, બરાબર. તો આપણે જુઓ એક્સનો વર્ગ એટલે કે અહીંયા એક્સની જગ્યાએ શું છે? વાયનો વર્ગ. તો શું આવશે? વાયનો વર્ગ એનો વર્ગ. શા માટે? આપણે શું કરવાનું હતું? એક્સનો વર્ગ એટલે આપણે એક્સ બરાબર શું છે? વાયનો વર્ગ. તો વાયનો વર્ગ એનો વર્ગ માઇનસ એનો વર્ગ, એ બરાબર કેટલા છે? ત્રણના છેદમાં બે એટલે કે ત્રણના છેદમાં બેનો વર્ગ. તો વાયના વર્ગનો વર્ગ કેટલો થશે? વાય રેસ ટુ ફોર બરાબર માઇનસ ત્રણના છેદમાં બેનો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ છેદમાં બેનો વર્ગ. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ છેદમાં બેનો વર્ગ કેટલો થશે? ચાર. તો વાયનો વાય રેસ ટુ ફોર માઇનસ નવના છેદમાં ચાર. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચમાં શું કીધું છે? ત્રણ માઇનસ ટુ એક્સ ત્રણ વત્તા ટુ એક્સ, જ્યાં તમે જુઓ આમાં નિશાની કોની કોની ફેર છે? અહીંયા માઇનસ અહીંયા એક્સવાળા પદની છે અને અહીંયા કયા અહીંયા સોરી અચળ છે સોરી ચલ છે એ બધા પદની શું છે? એકમાં પ્લસ છે નિશાની, એકમાં માઇનસ છે. એની અંદર પણ આપણે સેમ સૂત્ર અપ્લાય કરી શકીએ. કહ્યું કે ભાઈ આપણે અહીંયા આપણે ચલ અચળની વાત નહીં કરીએ, આપણે કરશું એ વત્તા બી એ માઇનસ બી. તો આનો જવાબ શું આવશે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. અહીંયા એ બરાબર કેટલા છે? ત્રણ. કેટલા છે? ત્રણ. ટુ એક્સ બરાબર કેટલા સોરી બી બરાબર કેટલા છે? ટુ એક્સ. કેટલા છે? ટુ એક્સ. તો આપણે એ રીતે લખીએ તો જો અને કઈ રીતે લખાય? ત્રણનો વર્ગ પછી એનો વર્ગ એટલે એ બરાબર કેટલા? ત્રણ એટલે ત્રણનો વર્ગ માઇનસ બી બરાબર કેટલા છે? ટુ એક્સ. તો આપણે શું કરશું? ટુ એક્સનો વર્ગ. ત્રણનો વર્ગ કેટલો થશે? નવ માઇનસ ટુ એક્સનો વર્ગ કેટલો થશે? બેનો વર્ગ કેટલો? ચાર. એક્સનો વર્ગ એક્સ બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ હવે આપણે પ્રશ્ન સોરી હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. કયો? પ્રશ્ન નંબર બે. એના પેટા પ્રશ્નમાં સોરી પ્રશ્ન નંબર બેમાં શું કીધું? સીધો ગુણ્યાકાર કર્યા સિવાય નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકારની કિંમતો મેળવો. તો જો આપણે પ્રશ્ન એમાં પેટા પ્રશ્ન એક જોઈએ. પેટા પ્રશ્ન એકમાં શું કીધું? એક ત્રણ ગુણ્યા એકસો ત્રણ ગુણ્યા એકસો ને સાત. જુઓ આમાં આપણને શું કીધું છે કે સીધો ગુણાકાર નથી કરવાનો, એટલે આપણે આવું નથી કરવાનું એકસો ત્રણ ગુણ્યા એકસો સાત જે જવાબ આવે લખી દીધો એવું નથી કરવાનું. આપણે શું કરવાનું છે? આમાં સીધો ગુણાકાર કર્યા વગર નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. એટલે કે આપણે જે આગળ બે નિત્યસમ યુઝ કર્યા એનો ઉપયોગ કરીને આપણે શું કરવાનું છે? ગુણાકારની કિંમત મેળવવાની છે. હવે તમે પૂછશો કે આમાં મારે કઈ રીતે નિત્યસમ અપ્લાય કરવું? તો આપણે આને શું કરશું? બે બે પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું. શું કરશું? બે બે પાર્ટમાં ડિવાઈડ. તો જુઓ એકસો ત્રણને શું લખાય? સો વત્તા ત્રણ. એકસો સાતને શું લખાય? સો વત્તા સાત. હવે જુઓ મેં અહીંયા બે જગ્યાએ સો કોમાનું કામ લીધા. તો આપણા જે સૂત્ર હતા એમાં શું હતું? એક્સ વત્તા એ એક્સ વત્તા બી, જ્યાં એક્સ કેવા હતા? બે જગ્યાએ સરખા હતા. એટલે આપણે શું લીધું? એક્સની જગ્યાએ સો લીધા. એટલે આપણે એ બે કેવા હોવા જોઈએ? સરખા. એ અને બી તો અલગ અલગ હોય તો ચાલે. તો જો આપણે શું કર્યું? એકસો ત્રણને શું લખ્યું? સો વત્તા ત્રણ. એકસો સાતને શું લખ્યું? સો વત્તા સાત. તો આપણે લખી દઈએ એકસો ત્રણ એટલે કે સો વત્તા ત્રણ એકસો સાત એટલે સો વત્તા સાત. હવે તમે એમ પૂછો કે ભાઈ તમે અહીંયા સો જ કેમ પસંદ કર્યા? તમે અહીંયા એવું કેમ ન લખ્યું કે એકસો દસ માઇનસ સાત એકસો દસ માઇનસ ત્રણ? તો જુઓ એકસો દસનો એક તો આપણે વર્ગ લેવો પડે બરાબર. આપણા સૂત્રમાં એકસો દસનો એક તો વર્ગ આવશે, એમાં તકલીફ પડશે. પ્લસ આપણે અહીંયા શું લઈશું? માઇનસ. અહીંયા માઇનસ અને બાદબાકીમાં આપણને ખબર છે થોડાક લોચા પડે સરવાળા કરતાં બરાબર. એટલે આપણે સરવાળો ઈજી રહે એટલે આપણે શું લીધું? સરવાળા વાળી રીત લીધી બરાબર. તો જુઓ અહીંયા શું આવશે આનું સૂત્ર કે ભાઈ એક્સનો વર્ગ એટલે અહીંયા એક્સ બરાબર શું છે? સો. તો સોનો વર્ગ વત્તા એ વત્તા સોરી એ પ્લસ બી. તો અહીંયા એ બરાબર કેટલા છે? ત્રણ. તો ત્રણ વત્તા બી બરાબર કેટલા છે? સાત. ઇન્ટુ એક્સ આપણે એક્સ બરાબર કેટલા છે? સો. તો ઇન્ટુ સો પ્લસ પછી શું છે? એ ઇન્ટુ બી. તો ત્રણ ઇન્ટુ સાત એટલે કેટલા થશે એ આપણે જોઈએ. તો સોનો વર્ગ કેટલો થશે? દસ હજાર. કેમ ખબર પડી? કેટલા મીંડા છે? બે. કેટલો ઘાત છે? બે. બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર. તો આપણે એકની પાછળ કેટલા મીંડા લગાડી દેવાના? એક બે ત્રણ ચાર બરાબર છે.
ત્રણ વત્તા સાત એટલે કેટલા થશે? દસ, દસ ગુણ્યા સો એટલે કેટલા થશે? હજાર, વત્તા ત્રણ ગુણ્યા સાત એટલે કેટલા થશે? એકવીસ. 10,000 વત્તા 1,000 કરશો એટલે કેટલા થશે? 11,000. 11,000 વત્તા 21 કરશો એટલે કેટલા આવશે? 11,021. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? તો જુઓ, આપણે આ પ્રશ્નનો ગુણાકાર કર્યા વગર સીધો આપણને શું મળી ગયો? ગુણાકાર. કેનાથી? કે આપણી પાસે જે નિત્ય સમો છે એનાથી. બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈએ. શું જોઈએ? પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બેમાં શું કીધું છે? 95 × 96. તો જુઓ, આને આપણે બે રીતે લખીએ કે કઈ કઈ આ 95 ને શું લખાય? 100 - 5. બીજું શું લખાય? 100 - 4. બરાબર. એક તો આરે, બીજું શું લખાય? 90 + 5 અને 90 + 6. 90 નો વર્ગ એટલે આપણે આ બેમાંથી કોઈ પણ રીત અપનાવી શકીએ. બરાબર. પણ આપણે કઈ રીત અપનાવશું? પ્લસ વાળી. કઈ? પ્લસ વાળી. તો જુઓ, 90 એટલે હવે આપણે જો x બરાબર કેટલા છે? 90. a + a = 5 અને b = 6. તો એને આપણે સૂત્રમાં લખીએ 90 + 5 90 + 6. બરાબર. તો જુઓ, 90 × 90 એટલે 90 નો વર્ગ + a + b એટલે કેટલા થશે? 5 + 6 × 90. બરાબર. 5 × 6 એટલે કેટલા થશે? 5 × 6. તો 90 નો વર્ગ કેટલો થાય એ આપણે જોવો હોય તો પેલા શું કરવાનું? મીંડાને લઈ લેવાનું અલગ, પછી આપણે પેલા તો જે આગળ પદ આપેલું એનો વર્ગ લેવાનો. 9 નો વર્ગ કેટલો થાય? 81. તો 81 લખવાના. પછી કેટલા મીંડા છે? 1. કેટલી ઘાત છે? 2. તો 1 × 2 કેટલા થશે? 2 એટલે 2 મીંડા મૂકી દેવાના. પ્લસ 5 + 6 એટલે કેટલા થશે? 11. 11 × 9 કરશો એટલે કેટલા આવશે? 99 × 0. બરાબર છે. પ્લસ 5 × 6 એ કેટલા થશે? 30. તો જુઓ, 81 + 990 તો એ કેટલા થશે? 9090 થશે. 9090 + 30 કેટલા થશે? 9120. હવે આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. પ્રશ્ન નંબર 3 માં શું કીધું છે? કે 104 × 96. બરાબર. તો 104 ને શું લખાય? 100 + 4. 96 ને શું લખાય? 100 - 4. હવે તમે એવો પ્રશ્ન કરશો કે ભાઈ અહીંયા મારે 96ની જગ્યાએ મારે શું લખવું? 90 + 6. આ મેં શા માટેનું લખ્યું? તો જુઓ, તમે અહીંયા 90ની જગ્યાએ, સોરી, અહીંયા 100ની જગ્યાએ તમે 90 લ્યો તો જુઓ, તમારો x અહીંયા અલગ અલગ થઈ જાય. અહીંયા 100 છે, અહીંયા કેટલા છે? 90. એટલે તમે આ ઓપ્શન વાપરી શકો નહીં. પણ જો હા, તમે આવું કરો, 90 + 14, 90 + 6 તો આ તમે જાતે કરી શકો. બરાબર. પણ આપણે અહીંયા શું લીધું? 100 + 4, 100 - 4. કેમ? તો આપણું નિત્યસમ છે x + a, x - a. તો શું થાય? x² - a² ખબર પડી મિત્રો? એટલે આપણે આ શું લીધું? 100 + 4 અને બીજું શું લીધું? 100 - 4. તો જુઓ, આપણે શું લખાય? 100 નો વર્ગ - 4 નો વર્ગ. બરાબર. તો જુઓ, 100 નો વર્ગ કેટલો થશે? 10,000. કઈ રીતે? કેટલા મીંડા છે? 2. 2 × 2 એટલે 4. અને 1 નો વર્ગ કેટલો થશે? 1. એટલે 1 પાછળ 4 મીંડા લગાડી દેવાના. ખબર પડી? હવે જુઓ, 4 નો વર્ગ કેટલો થશે? 16. તો જુઓ, 10,000 માંથી 16 જાય એટલે કેટલા વધશે? 9,984. તો જુઓ, આપણને પ્રશ્ન નંબર 3 નો જવાબ મળી ગયો. હવે આ જે વિડીયો છે એમાં તમે શું શું જોયું? પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2. બરાબર. જો તમને આ બે પ્રશ્નોમાં બધું જ સમજ પડી ગઈ હોય તો તમે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.